છો બધા મજામાં ને? તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે P3 એટલે કે પનીર પટિયાલા પંજાબી એક રેસીપી છે. તો બહુ જ યુનિક રેસીપી છે, તો મજા આવે છે ખાવાની અને એને બનાવવામાં તો બહુ જ વધારે જ મજા આવે છે. તો ફટાફટથી શરૂ કરીએ આજની રેસીપી જે છે P3. તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દો ચેનલને અને લાઈક કરી દો કેમ કે બહુ જ બેસ્ટ વિડિયો રહેવાનો છે રેસીપીનો. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો ચાલો શરૂ કરીએ આપણી રેસીપી. તો સૌથી પહેલા પેનમાં આપણે એડ કરવાનું છે તેલ. તો અહીંયા 3 ટેબલસ્પૂન જેટલું આપણે તેલ લીધું છે. ત્યાર પછી આપણે એડ કરીએ છીએ સરસવનું તેલ. તો 1 ટેબલસ્પૂન જેટલું આપણે લીધું છે. અને ત્યાર પછી આપણે એડ કરીશું ઘી. તો 1 ટેબલસ્પૂન જેટલું આપણે ઘી લીધું છે. ત્યાર પછી આપણે એડ કરીશું જીરું, હિંગ અને સૂકા ગરમ મસાલા. ત્યાર પછી આપણે એડ કરીશું ડુંગળી. ત્યાર પછી આપણે એડ કરીશું લીલું લસણ, કેપ્સિકમ ને 2 નંગ જેટલા લીલા મરચાં. ત્યાર પછી આપણે એડ કરીશું ટામેટા. તો અહીંયા 2 નંગ જેટલા મેં યુઝ કરું છું. અને એના પછી આપણે લસણની કલી એડ કરીએ. ત્યાર પછી આપણે એડ કરીશું લીલા ધાણા. તો આને ડંડી સાથે આપણે લેવાના છે. તો હવે આપણે એડ કરીશું મગજતરીના બીન. ત્યાર પછી મસાલા. તો એમાં એડ કરું છું લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર અને ટેસ્ટ પૂરતું મીઠું. અને થોડુંક પાણી એડ કરીને આપણે બધું સરસ રીતેથી ચડવી લઈશું. તો અહીંયા જરૂર લાગેલું એટલે મેં પાણી થોડુંક એડ કર્યું હતું પાછળથી. તો હવે આપણી ગ્રેવી કમ્પ્લીટ રીતેથી શેકાઈ ગઈ છે. તો હવે આપણે આમાંથી ગરમ મસાલામાં જે લાલ મરચું આવે આને આપણે કાઢી લેવાનું છે. અને એના પછી આ તમાલપત્રને પણ કાઢી લેવાનું છે. નીકાળ્યા પછી આપણે આ ગ્રેવીને ઠંડી થવા દઈશું અને એના પછી આપણે મિક્સીમાં એને બ્લેન્ડ કરીને ક્રીમી ગ્રેવી થઈ જશે આપણી તૈયાર. તો આ ઠંડી થાય ત્યાં સુધી આપણે બનાવી લઈએ સ્ટફિંગ. તો ચાલો હવે આપણે બનાવી લઈએ સ્ટફિંગ. તો એક પેનમાં આપણે એડ કરીશું તેલ. તો આપણે 1 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. તો આપણે પેનમાં એડ કરીએ છીએ ડુંગળી. ત્યાર પછી આપણે એડ કરીશું કોબીજ, કેપ્સિકમ અને લીલા મરચાં. ત્યાર પછી આપણે એડ કરીશું કાળા મરીનો પાવડર, શેકેલા જીરાનો પાવડર, ટેસ્ટ પૂરતું મીઠું
અને ધાણા જીરું પાવડર. તો હવે આપણે લાસ્ટમાં એડ કરીશું છીણેલું પનીર. તો સ્ટફિંગ આપણું તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે આને નીકાળી લઈએ બાઉલમાં અને બનાવીશું હવે પનીર પટિયાલા. તો ચાલો હવે આપણે બનાવીએ સ્ટફિંગ. તો એક પાપડને આપણે પાણીમાં એને પલાળવાનું છે. ત્યાર પછી આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ આમાં એડ કરીશું. તો અહીંયા આપણે કોર્નર ઉપર સત પાણી લગાવીને આ રીતેથી એને રોલ વારી દેવાનો છે. તો આ રીતેથી આપણે પોકેટ તૈયાર કરી લેવાના છે. તો ચાલો હું ફટાફટ તૈયાર કરી લઉં. તો ચાલો હવે આપણે જે પાપડનું આપણે પેકિંગ કર્યું હતું એને આપણે સેલો ફ્રાય કરી લઈએ. તો પેનમાં એડ કરીએ તેલ. તો રેડી થઈ ગયા છે આપણા પોકેટ. તો ચાલો હવે આપણે કરીશું ગ્રેવીની તૈયારી અને એના પછી કરીશું પ્લેટિંગ. તો ચાલો હવે આપણે એડ કરીશું પેનમાં તેલ, કેમ કે આપણે ગ્રેવી હજી શેકવાની બાકી છે. તો શેકાઈ જશે અને પછી તૈયાર થઈ જશે. તો પેનમાં આપણે તેલ એડ કરીએ છીએ. તો અહીંયા લગભગ 4-5 ટેબલ સ્પૂન જેટલું તેલ લઉં છું. અને હવે આપણે એડ કરીશું જે આપણે ગ્રેવી કરી હતી તે. તો આ મિક્સીમાં મેં મિક્સ કરીને એની મસ્ત પ્યુરી તૈયાર કરી લીધી છે. તો હવે આપણે આપણી ગ્રેવીમાં એડ કરીશું ક્રીમ. તો આપણી ગ્રેવી કમ્પ્લીટ રીતેથી શેકાઈ ગઈ છે. તો હવે આપણે ગેસ કરી લઈશું બંધ અને એમાં આપણે એડ કરવાની છે જે છે કસૂરી મેથી. અને ત્યાર પછી થોડાક એડ કરીશું જે છે લીલા ધાણા. તો તૈયાર થઈ ગયું. તો ચાલો હવે આપણે કરીશું પ્લેટિંગ. તો ચાલો કરી લઈએ પ્લેટિંગ. તો હવે આપણે પ્લેટમાં એડ કરીશું સૌથી પહેલા જે આપણે
પીસ કર્યા હતા, એટલે જે પોકેટ બનાવ્યા હતા એના પીસ મૂકી દઈએ. ત્યાર પછી આપણે એડ કરીશું આપણી ગ્રેવી. તો આન પછી આપણે એડ કરીશું લીલા ધાણા અને થોડીક ક્રીમ. તો રેડી થઈ ગઈ છે આપણી P3 એટલે કે પનીર પટિયાલા પંજાબી. તો ફટાફટથી જાઓ, તમારું કિચન વેટ કરે છે, ફટાફટથી બનાવીને ખાઈને એન્જોય કરો ફેમિલી સાથે. તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય, ટેક કેર, ધ્યાન રાખજો તમારું, તમારી ફેમિલીનું. એન્જોય P3. તો ચાલો મળીએ, ગુડ બાય.